અને અહીંયા આપણા ફોનને આપણે રાખી દઈએ. ફોનને આપણે 4-5 કલાક પછી કાઢશું. એકદમ બરફનું સિયારીકોથીન કવર થઈ છે. આપણો Vivo T3 Ultra અને આ ફોનને IP68 સર્ટિફિકેટ મળેલું છે. તો આપણે આનું ફ્રીઝર ટેસ્ટ કરી નાખીએ આજ. તો આવી રીતે આપણો ફોન આપણે રાખી દઈએ અને આ બોક્સ આપણે પૂરેપૂરું પાણીથી ભરી દેવું. તો પાણીથી પૂરેપૂરું બોક્સ ભરાઈ ગયું છે મિત્રો. તો અટાણે એક્ઝેક્ટ 12 વાગ્યા છે જુઓ તમે. અને આપણા ફોનને આપણે 4-5 કલાક પછી ફ્રીઝરમાંથી કાઢશું. આ રહ્યું આપણું ફ્રીઝર, આ રહ્યો આપણો બરફનો કમ્પાર્ટમેન્ટ અને અહીંયા આપણા ફોનને આપણે રાખી દઈએ. અહીંથી ફૂલ કરી નાખીએ એટલે જલ્દી બરફ જામી જાય. હવે આપણા ફોનને આપણે 4-5 કલાક પછી કાઢશું. અને અટાણે 5:30 થઈ છે અને આપણા ફોનને ફ્રીઝરમાં રાખ્યો અને 5.5 કલાક જેવું થઈ ગયું છે. અને આપણો ફોન જો જામી ગયો છે. 5:23 દેખાય છે. અને હવે આપણા ફોનને આપણે કાઢીએ આમાંથી. એકદમ બરફનું સિયારીકોથીન કવર થઈ ગયું છે. અને હવે આપણા ફોનને આપણે બરફમાંથી કાઢીએ. પાણી ચાલુ કરી દઈએ એટલે બરફમાંથી આપણો ફોન નીકળી જાય. તો મિત્રો આપણો ફોન બરફમાંથી નીકળી ગયો છે અને આપણો ફોન પરફેક્ટલી વર્કિંગ છે. કાંઈ પણ પ્રોબ્લેમ નથી. પણ મિત્રો આ ફોન અટાણે બરફમાંથી નીકળો એટલે આનો સ્પીકર અને આનો ચાર્જિંગ પોઈન્ટ બંધ નહીં છે. એમાંથી પાણી સુકાઈ જાય એટલે એ પરફેક્ટલી કામ કરતા થઈ જાય.